Hello dear students, myself Ashish Kachhadiya and today we discuss topic related to soil mechanics. In today's topic we discuss about unit number 4 compaction એટલે કે કુટાઈ. So start કરીએ આપણે. તો first of all તો આપણે એ જોઈએ કે આપણે આ વિડિયો લેક્ચરની અંદર કયા કયા ટોપિક્સ છે તે કવર કરવાના છીએ. આપણે આ વિડિયો લેક્ચરની અંદર ઇન્ટ્રોડક્શન તે પછી compaction એટલે કે કુટાઈ કેને કહેવાય છે તે ઇફેક્ટ ઓફ કમ્પેક્શન ઓન સોઇલ પ્રોપર્ટીઝ એટલે કે કુટાઈની લીધે માટીના વિવિધ ગુણધર્મો જે છે એના ઉપર શું અસર થાય છે તે જોશું. એ પછી કન્સોલિડેશન એટલે કે દ્રઢીકરણ અને ત્યારબાદ છે ડિફરન્સ બિટવીન કમ્પેક્શન એન્ડ કન્સોલિડેશન એટલે કે કુટાઈ અને દ્રઢીકરણ વચ્ચે જે તફાવત રહેલો છે તે છે એ આપણે સમજશું. તો સ્ટાર્ટ કરીએ. તો ફર્સ્ટ ઓફ ઓલ તો જોઈએ તો કે ઇન્ટ્રોડક્શન. A clay is used as a raw material for making a highway, railway work, earthen embankment, canal embankment and construction, foundation, etc. બરાબર. તો શું કહે છે તો કે ધોરીમાર્ગ એટલે કે હાઈવે છે, એ પછી રેલવેના પુરાણ કામ, માટીના બંધોના પાળા, કેનાલના બંધો, બાંધકામના પાયા વગેરે બનાવવા માટે છે એ માટીનો કાચા પદાર્થ તરીકે અથવા તો રો મટીરિયલ તરીકે છે એ ઉપયોગ કરવામાં આવે છે. બરાબર. Crushing of the clay change its engineering property. Compaction increase the shear strength of the clay and increase the holding capacity. એટલે કે માટી છે એને આપણે કુટાઈ કરીએ બરાબર અથવા તેની ક્રશ કરીએ તો એના છે એ એન્જિનિયરિંગ ગુણધર્મોમાં શું થઈ જાય છે તો કે ચેન્જ થઈ જાય છે. એને કુટાઈથી છે કમ્પેક્શનથી છે એ માટીનું કર્તન સામર્થ્ય છે જે લોડ બેરિંગ કેપેસિટી જે છે બરાબર એ શું થાય છે તો કે વધે છે અને શીયર સ્ટ્રેન્થ પણ શું થાય છે તો કે વધે છે. ક્રશિંગ રિડ્યુસ ધ કમ્પેક્શન એન્ડ પરમિએબિલિટી ઓફ ધ સોઇલ. બરાબર. એટલે કે કુટાઈના લીધે છે એ માટીની દાબની એટલે કે કમ્પ્રેસિબિલિટી અને એ પારગમ્યતા એટલે કે પરમિએબિલિટી રહેલી છે એના ગુણધર્મો પણ શું થશે તો કે એ ઘટી જશે. In this chapter we will study and the experiment as well as field method of compaction, the factor affecting compaction, etc. એટલે કે આ ચેપ્ટરની અંદર છે એ આપણે કુટાઈની પ્રાયોગિક તેમજ ક્ષેત્રીય રીતો, કુટાઈને અસર કરતા પરિબળો વગેરે વિશે છે એ આપણે આની અંદર ભણશું. ઓકે. તો નેક્સ્ટ આપણે જોઈએ કે કમ્પેક્શન કેને કહેવામાં આવે છે. Compaction is process by which soil particles are artificially rearranged and packed together into a closed state of content by mechanical means in order to decrease the void ratio or porosity of the soil and thus increase its dry density. શું કહે છે તો કે યાંત્રિક શક્તિ તથા જરૂરી ભેજ માત્રા અને ગ્રેડેશનની મદદથી માટીના કણોને નજીક લાવી તેની સૂકી ઘનતા જે વધારવાની જે પ્રક્રિયા છે એને શું કહેવામાં આવે છે તો કે કુટાઈ અથવા તો કમ્પેક્શન વડે ઓળખવામાં આવે છે. ફરી એક વખત જોઈએ કે યાંત્રિક શક્તિ તથા જરૂરી ભેજ માત્રા અને ગ્રેડેશનની મદદથી માટીના કણોને નજીક લાવી તેની સૂકી ઘનતા વધારવાની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે તો કે કુટાઈ તરીકે ઓળખવામાં આવે છે. તો compaction process may be accomplished by rolling, stamping or vibrating. એટલે કે જે કમ્પેક્શનની પ્રોસેસ છે એટલે કે જે યાંત્રિક શક્તિ જે છે મેકેનિકલ પ્રોસેસ આપણે જે કહીએ છીએ તેના કઈ આવશે તો કે રોલિંગ આવશે, ટેમ્પિંગ આવશે અને વાઇબ્રેશન દ્વારા છે એ કમ્પેક્શન છે એ કરવામાં આવે છે. બરાબર. નેક્સ્ટ આપણે જોઈએ કે ઇફેક્ટ ઓફ કમ્પેક્શન ઓન સોઇલ પ્રોપર્ટીઝ એટલે કે સોઇલની જે અલગ અલગ ગુણધર્મો રહેલા છે માટીના વિવિધ ગુણધર્મો જે રહેલા છે એના ઉપર છે એ કુટાઈની શું અસર થાય છે. બરાબર. તો the compaction has the following effects on the soil property. There is increase in shear strength and bearing capacity of soil. કે માટીનું કર્તન સામર્થ્ય અને ધારણ ક્ષમતા છે એમાં શું થાય છે તો કે વધારો થાય છે. રિડક્શન ઇન પરમિએબિલિટી ઓફ સોઇલ એટલે કે માટીની પારગમ્યતા છે એ ઘટે છે તેથી જમીનમાં જે પાણી ઉતરવાની અથવા તો પાણી વહન થવાની કેપેસિટી છે એ શું થઈ જશે તો કે એ પણ ઘટી જશે. Reduction in compressibility of soil so that the danger of settlement of foundation reduce. એટલે કે માટીની કદમાં અથવા તો એની દાબનીયતામાં છે એ ફેરફાર છે એ ઓછા થાય છે તેથી
જે સેટલમેન્ટ ઓફ ફાઉન્ડેશન એટલે કે પાયાનું જે બેસી જવાનું જે જોખમ છે એ પણ શું થઈ જાય છે તો કે ઓછું થઈ જાય છે. નેક્સ્ટ એન્ડ લાસ્ટ જે છે પ્રોપર્ટીઝની અંદર અફેક્ટ એ જોઈએ તો કે ડ્યુ ટુ ઇન્ક્રીઝ ઇન ધ ડેન્સિટી ઓફ સોઇલ સ્ટેબિલિટી ઓફ સ્ટ્રક્ચર લાઇક ડેમ એમ્બેકમેન્ટ ફોર રોડ કેનાલ રેલવે એટસેટ્રા ઇન્ક્રીઝ. એટલે કુટેયથી માટીની ઘનતામાં શું થાય છે તો કે વધારો થાય છે. બરોબર, એના લીધે શું થાય છે તો કે વિવિધ બાંધકામો જેવા રહેલા છે કયા કયા તો કે બંધ છે, રસ્તા, રેલવે, તળાવ, કેનાલ. બરોબર, આ બધાના જે પાળા રહેલા છે એના તો કે એનું જે સામર્થ્ય છે તો કે એની લાઈફ છે એમાં શું થશે તો કે વધારો જોવા મળશે. નેક્સ્ટ આપણે જોઈએ તો કે કન્સોલિડેશન છે એ કેને કહેવામાં આવે છે. કન્સોલિડેશન એટલે કે દ્રઢીકરણ. બરોબર, તો કે when the soil is fully saturated, compression of soil occurs mainly due to exclusion of water from the voids under a static pressure. This process is known as consolidation. એટલે કે સંતૃપ્ત સશક્ત માટી છે એની રિક્તતામાંથી પાણી નીકળી જવાથી એના કદમાં ઘટાડો થાય છે. આ પ્રક્રિયા જે રહેલી છે એને શું કહેવામાં આવે છે તો તેને દ્રઢીકરણ અથવા તો કન્સોલિડેશન કહેવામાં આવે છે. ફરી એક વખત જોઈએ તો કે સંતૃપ્ત સશક્ત માટીની રિક્તતામાંથી પાણી નીકળી જવાથી તેના કદમાં ઘટાડો થાય છે. આ પ્રક્રિયાને શું કહેવામાં આવે છે તો કે એને દ્રઢીકરણ વડે ઓળખવામાં આવે છે. દ્રઢીકરણની પ્રક્રિયામાં હંમેશા શું હોય તો કે સ્થિર વજન અથવા તો સ્ટેટિક લોડ છે એ લાંબા સમય માટે લગાડવામાં આવે છે. અને સ્થિર લોડ જે લાગતો હોય, બરોબર, સ્ટેટિક લોડ લાગતો હોય એના લીધે શું થશે તો કે માટીના છિદ્રોમાં જે પાણી રહેલું છે એ ધીમે ધીમે માંથી નિકાલ થઈ જશે અને માટીના કણો છે એ એકબીજાની નજીક આવશે. બરોબર, નેક્સ્ટ આપણે જોઈએ કે ડિફરન્સ બિટવીન ધ કમ્પેક્શન એન્ડ કન્સોલિડેશન. એટલે કે કુટાઈ અને દ્રઢીકરણ વચ્ચે જે તફાવત રહેલો છે તે જોઈએ તો કે ફર્સ્ટ ઓફ ઓલ તો શું આવશે તો કે તે બંનેની વ્યાખ્યા. Compaction is process by which soil particles are artificially rearranged and packed together into a closer state of content by mechanical means in order to decrease the void ratio or porosity of the soil and thus increase its high density. તો શું કહેવામાં આવે તો કે યાંત્રિક શક્તિ જેવી કે ટેમ્પિંગ, રોલિંગ, કંપનો દ્વારા તથા જરૂરી ભેજ માત્રા અને ગ્રેડેશનની મદદથી માટીના કણોને નજીક લાવી તેની સૂકી ઘનતા વધારવાની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે તો કે તેને કુટાઈ વડે ઓળખવામાં આવે છે. એટલે કે કમ્પેક્શન વડે ઓળખવામાં આવે છે. એ જ વ્યાખ્યા જે આપણે કન્સોલિડેશનની જોઈ તે કે when the soil is fully saturated, compression of soil occurs mainly due to exclusion of water from the voids under a static pressure. This process is known as consolidation. એટલે કે સંતૃપ્ત સશક્ત માટીની રિક્તતામાંથી પાણી નીકળી જવાથી તેના કદમાં ઘટાડો થાય છે. આ પ્રક્રિયાને શેના વડે ઓળખવામાં આવે છે તો કે દ્રઢીકરણ અથવા તો કન્સોલિડેશન વડે ઓળખવામાં આવે છે. The load is dynamic in compaction. બસ કમ્પેક્શન ની અંદર છે, કુટાઈની અંદર છે, કેવો ભાર આપવામાં આવે છે તો કે ગતિક ભાર, ડાયનેમિક લોડ આપવામાં આવે છે. કયા કયા રહેલા છે તો કે રોલિંગ, ટેમ્પિંગ અને વાઇબ્રેશન છે જે રહેલા છે તે. બરોબર, લોડ ઇઝ સ્ટેટિક. બરોબર, દ્રઢીકરણની અંદર છે એ સ્થિતિ ભાર છે એ આપવામાં આવે છે. The process of compaction is rapid. એટલે કે જે કમ્પેક્શન અથવા તો કુટાઈ છે એની જે પ્રોસેસ છે એમાં શું છે તો કે એ ફૂલ સ્પીડ એટલે કે ઝડપથી થાય છે. The process of consolidation is very slow. એટલે કે દ્રઢીકરણની જે પ્રોસેસ છે એની જે પ્રક્રિયા રહેલી છે એ કેવી છે એ બહુ ધીમી છે. Decreasing in the volume of soil is due to removal of air voids. એટલે કે કમ્પેક્શનની અંદર જે વોલ્યુમ સોઇલનું ઘટે છે એ શું થાય છે તો કે એર વોઇડ્સ જે રહેલા છે, રિક્તતા રહેલી છે એની અંદર જે હવાનું પ્રમાણ છે એ ઓછું થાય છે. એટલા માટે એના કદમાં છે એ ઘટાડો થાય છે. બરાબર, જો આપણે અહીંયા 3 ફેઝ ડાયાગ્રામ છે એમાં એરનું પ્રમાણ અહીંયા અને કમ્પેક્શન થયા બાદ આપણે અલગ અલગ છે એ જોઈ શકીએ છીએ. બરાબર, જ્યારે કન્સોલિડેશનની અંદર જોઈએ તો કે ડિક્રીઝ ઇન વોલ્યુમ ઓફ સોઇલ is due to the removal of water from voids. બરાબર, તો કન્સોલિડેશન દ્રઢીકરણ છે એની વ્યાખ્યામાં જ પેલું જ વસ્તુ આવે કે સંતૃપ્ત સશક્ત માટી એટલે કે એની અંદર છે એ હવાનું પ્રમાણ હોય જ નહીં. એમાં બે જ વસ્તુ હોય, કઈ કઈ તો કે વોટર અને સોલિડ.
બરાબર. તો એની અંદર જે છે એ કમ્પેક્શન અથવા તો કન્સોલિડેશન છે અથવા તો એનું કદ છે એ કઈ રીતે ઘટે છે, તો કે એના જે રિક્તતામાં છે એ જે પાણી રહેલું છે એ દૂર થાય એના લીધે છે એ માટીનું કદ છે એ કન્સોલિડેશનથી ઘટે છે. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ કે સોઇલ વેઇટ ડિક્રીઝ રેપિડલી, એટલે કે માટીની જે રક્તતા છે એમાં શું થાય છે, તો કે ઝડપથી ઘટાડો થાય છે. એની અંદર તો કે કોમ્પેક્શન એટલે કે કુટાઈની અંદર. જ્યારે કન્સોલિડેશનની અંદર શું થાય છે, તો કે સોઇલ વોટ્સ ગ્રેજ્યુઅલી ડિક્રીઝ, એટલે કે માટીની રિક્તતા જે રહેલી છે એ કેમ છે, તો કે એ ધીમે ધીમે ઘટે છે કન્સોલિડેશનની અંદર. Adding some amount of water during this process make it much easier. બરાબર, કે આ પ્રક્રિયાની અંદર અમુક પ્રમાણમાં પાણી ઉમેરવામાં આવે તો તે શું થઈ જશે, તો કે તે વધારે સરળ છે બની જાય છે. કઈ, તો કે કમ્પેક્શન. જ્યારે કન્સોલિડેશનની અંદર શું આવશે, તો કે એડિંગ સમ અમાઉન્ટ ઓફ સેન્ડ ડ્યુરિંગ ધ પ્રોસેસ મેક ઇટ મચ ઇઝીયર એન્ડ ફાસ્ટર. એટલે કે આ પ્રક્રિયામાં કન્સોલિડેશનની અંદર એ પ્રોસેસ ચાલુ હોય કન્સોલિડેશનની, ત્યારે એની અંદર છે એ આપણે અમુક પ્રમાણમાં રેતી ઉમેરીએ તો એ શું થશે, તો કે એક ઝડપથી અને સરળતાથી છે એ પતી જશે. કોમ્પેક્શન ઇઝ યુઝફુલ ફોર સેન્ડી સોઇલ, એટલે કે રેતીયુક્ત માટી માટે કુટાઈ છે એ ઉપયોગી છે. જ્યારે કન્સોલિડેશનની અંદર તો કન્સોલિડેશન ઇઝ મોર યુઝફુલ ફોર સેચ્યુરેટેડ કોમ્પેક્ટેડ સોઇલ ઓર લો પરમિએબિલિટી સોઇલ, એટલે કે સંતૃપ્ત સશક્ત માટી અથવા તો નિમગ્ન ગમ્યતાવાળી માટી છે એના દૃઢીકરણ માટે છે એ આ ટાઈપની સોઇલ છે એ ઉપયોગી, આ કન્સોલિડેશન છે એ ઉપયોગી છે. ઓકે, આપણે આ વિડિયો લેક્ચરની અંદર 4 ટોપિક્સ જોયા, જેની અંદર પહેલો હતો કે કમ્પેક્શન કેને કહેવામાં આવે છે તે એની વ્યાખ્યા જોઈ હતી. તે પછી કમ્પેક્શનના લીધે છે એ માટીની જે પ્રોપર્ટીસ રહેલી છે, બરાબર, માટીના જે ગુણધર્મો રહેલા છે એના ઉપર અસરો થતી હતી તેના વિશે જોયું. તે પછી આપણે કન્સોલિડેશન, બરાબર, એટલે કે દ્રઢીકરણ કેને કહેવામાં આવે છે તેના વિશે જોયું. અને લાસ્ટમાં આપણે કુટાઈ અને દ્રઢીકરણ વચ્ચેનો જે તફાવત રહેલો છે, એટલે કે ડિફરન્સ બિટવીન કોમ્પેક્શન અને કન્સોલિડેશન એ આપણે જોયું. ઓકે, થેન્ક યુ.